નમસ્તે મિત્રો, વેલકમ છે આપનું ઇઝી આર્ટમાં। ચાલો સૌપ્રથમ આપણે એક કાગળ લઈએ અને કાગળમાં એક્સ લેટર દોરીએ। હવે એક્સ લેટર દોરી લીધા પછી તેમાં ઉપરના ભાગમાં તિતલીના ગોળાઈવાળા ફૂલના પાંદડા જેવા આકાર બનાવીએ। પાંખોને થોડા વિશાળ બનાવો જેથી રંગો અને ડિઝાઇન માટે જગ્યા મળે। અત્યારે તમારું સ્કેચ હવે તૈયાર છે। હવે મજા આવશે રંગ ભરવામાં। તમે પાંખોમાં વૈવિધ્યસભર રંગોનો ઉપયોગ કરી શકો છો। પીળો, લાલ, બ્લુ, લીલો, દરેક પાંખને અલગ અલગ રંગ આપીને તિતલીને જીવંત બનાવી શકો છો।
તમારું લેટર એક્સ બટરફ્લાય ડ્રોઈંગ તૈયાર છે. જોઈને મજા આવી ને દોસ્તો? તમારું આર્ટવર્ક તમારા મિત્રોને બતાવો, ઘરમાં દોરીને લગાડો અથવા કોમેન્ટમાં અપલોડ કરો કે કેવું લાગ્યું. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી જ મજેદાર અને ક્રિએટિવ ડ્રોઈંગ ટ્યુટોરિયલ માટે દર અઠવાડિયે ફરી મળીશું. આભાર કે તમે વિડીયો અંત સુધી જોશો. ખુશ રહો, આર્ટ કરતા રહો અને હંમેશા નવી વસ્તુ શીખતા રહો. મળીએ પછીના વિડીયોમાં. વિડીયો આગળ કન્ટિન્યુ છે. મસ્ટ બી વોચેડ. થેન્ક યુ. Bye.